Ya
ಯಾವೋಯಿ ಪುರುಷವ್ಯಾಪ್ರ ભરતપુરમાં ઉત્તમ છે અને એ તું સાંભળ મારું મત
ne tatra yage bharata sattam ye bhagavan uttamam nischit sambha ane sunu avadharya swaram sambhi samjine tara jivan ma uttar barabar yago ye purusha vyagra trividham sampragitah ye purusha vyagra na sadula tran prakana yagni શાસ્ત્રમાં વાક્યમાં આવે છે અને અહીંયા ભગવાન કીધું બરોબર સમજ છે કારણ કે અર્જુન એ કોઈ બોલે તો વિદ્યાર્થી નથી કે ભાઈ કામ્ય નામે કર્મ અન્ય હશે એક વ્યક્તિ આવું કહે છે બીજી વ્યક્તિ આવું કહે છે બધા શું કહે છે એમાં રસ નથી એને તો બધાના જીવનમાં રસ છે સત્યમાં રસ છે એટલે ભગવાન બરોબર સાંભળ મેં તને બધી વાત કરી એમાં કોઈ તથ્ય છે ખરેખર જીવન જગતર સત્ય જોતું હોય તો બરોબર ધ્યાન દેને સાંભળ અને એટલે પાંચમા શ્લોકમાં આપણે જોયું એ પ્રમાણે ભગવાન કહે છે કે યજ્ઞ દાન તપ કર્મ ન ત્યાજ્યમ યજ્ઞ દાન તપ કર્મ ત્યાગ કરવું ન જોઈએ અને કાર્ય બે વખત કરવા જોઈએ કોને મનીષના જેને મનીષી એ વિવેકી વ્યક્તિ છે એને યજ્ઞ દાન તપ કરવું જોઈએ કારણ કે પાવનાની પાવનાની એટલે જે પાવન કરનારી છે એની અંતકરણની શુદ્ધિ કરાવનારી છે પણ એ કોણ કરી શકે જે વિવેકી છે જેને જીવનમાં વિવેક થાય છે કે યજ્ઞ દાન તપ એના માટે આપણે વિસ્તારથી જોયું તો એ પ્રમાણે યજ્ઞ જીવનમાં એટલા માટે હોવો જોઈએ તમારે અર્ઘની જરૂર નથી તમારે આરતીની જરૂર નથી પણ હું તમને મારી કૃતજ્ઞતા બતાવવા માટે કે મેં તમારી પાસેથી કશું લીધું છે એ રીતે વૃક્ષો વાવવા લોકોને કોઈ પણ વ્યક્તિને ઉપયોગી થવું કુદરતને સ્વચ્છતા રાખવી ગમે ત્યાં કચરો નાખી દઈએ આપણે પ્લાસ્ટિક ખબર છે કે પ્લાસ્ટિક નુકસાન કરે છે પણ છતાં એનો ઉપયોગ એ કરીએ અને નાખીએ જ બધા જેટલો અંશે આપણે બધી બહાર નીકળી શકીએ એટલું તો આપણે કરીએ આપણે ગમે તેનું કરીએ તો પ્લાસ્ટિક તો આવી જ જાય કારણ કે ધીરે ધીરે જે જ નહીં એટલે સાબણ કે પ્લાસ્ટિક માપી લેવાય જેટલું બધી કરી શકાય એટલું કરીએ એનો યજ્ઞ છે યજ્ઞ પછી દાન યજ્ઞ દાન તપ દાન એટલે મેં સમાજ પાસેથી લીધું છે માતા પિતા પાસેથી ગુરુજી પાસેથી સમાજ પાસેથી ખૂબ ખૂબ લીધેલું છે આપણે દાન એટલે એને પાછું આવે જો એવી સમજણ હોય તો કે મારે હવે પરમાત્મા મને આપ્યું છે મને સક્ષમ બનાવે છે ભલે મારી પાસે જે હોય એને એવું મને મને મારી પાસે ખૂબ છે તો તમે આપી શકો કોઈને પણ કંઈ પણ આપો પૈસા આપવા હોય કોઈને સારી રીતે મદદરૂપ થવું હોય સારી રીતે મદદરૂપ થવું હોય તો પણ ક્યારે થઈ શકે કે જ્યારે મારી પાસે છે અને મારે આપવું જોઈએ એનાથી મારું મારા દાન આપવાથી હું મારો જ વિકાસ કરું છું એ એવું ભાવ હોય તો જ કહી શકીએ એટલે તપ એટલે શરીરના સ્તરની તપની વાત કરી આમ તો ભગવાને ત્રણ પ્રકારના તપ લીધા શરીરનું તપ મનનો તપ અને માળનું તપ એ ત્રણેય તપ તો જીવનમાં હોવા જોઈએ જે આપણા વ્યક્તિત્વને ઘડે છે એવું જો સમજણું હોય તો આપણે કરી શકીએ એનું નામ મનીષી એનું નામ જ મનીષી એને ન કરવા જોઈએ કારણ કે એમને મારી વ્યક્તિત્વને ઘડે છે મારા અંતકરણને શુદ્ધ બનાવે છે માટે મારી યજ્ઞ દાન અને તપ ચડવા ન જોયું કોણ કે છે જે વિચારશીલ પુરુષ છે તે હવે આપણે છઠ્ઠો જોઈએ ભગવાન કે છે
પ્રકૃતિને અપને ઉપસંહાર કરે છે. નવું કંઈ વચન કહેતા નથી એના અટકે છે. કઈ પ્રતિજ્ઞા કરી હતી શૃણુમે તત્ર કાગે પ્રજ્ઞ જુદા શ્લોકમાં કરી હતી. તું તને બહુ જ બરાબર સાંભળ, મારો અભિપ્રાય શું છે એ છઠ્ઠો શ્લોક. એતન્યપીતુ કર્માણિ સંગમ ત્યક્ત્વા ફલાનિ ચ. પણ અહીંયા તો છે કે ના, હું મારા પ્રભુનો સેવક છું,
માટે સંગમ ત્યક્કા કર્મોની સાથે બધી સંગ છે આસક્તિ છે કચકચાટ એવું કહી શકાય કે કપડાટ એ પણ છોડી દે અને મારે પ્રભુ માટે કર્મ કરું છું અને ફલમ ત્યક્મા અને ફળ જ્યારે મળે ત્યારે પણ મને આવું જ મળવું જોઈએ એવી પણ આશા નથી અહીંયા સરસ ચર્ચા કરે છે અને અમે જોઈશું કે યજ્ઞ દાન તપ કર્મ તો કરવા જોઈએ પણ સાથે સાથે કામ્ય કર્મ પણ કરી શકાય કઈ રીતે એમને આપણે જોઈએ છીએ
એટલે ટૂંકમાં અહીંયા કહે છે કે કામ્ય અહીંયા બીજી ચર્ચા છે. એતાની અપિ યાનિ કર્મ યાનિ કામ્યાનિ કર્માણિ નિત્યેભ્યો અન્ય અનિત્યાનામિ કર્તવ્યાનિ કે ભૂત યજ્ઞદાન તપાંસિ નિત્યમિતિ તપસત. નિત્ય કર્મનું ફળ છે, યજ્ઞદાનનું ફળ પામન કરનારું છે, પણ જે કામ્ય કર્મ છે એ કેવું કર્મ છે એ કામ્ય કર્મની અહીંયા વાત નથી કરી. એકતાનીમાં તમે કામ્ય કર્મ કેમ ન કરી શકો? તો કે ના, એટલા માટે કે ભગવાને પણ આગળ કહ્યું છે, દૂરે ન ક્ષવરમ કર્મ બુદ્ધિ યોગાંતરે છે કૃપણા ફલ હેતવ. એટલે કે કામ્ય કર્મ એટલે મને આ પ્રકારનું ફળ મળે એ તો પામન કરનારું નથી, પણ એટલું છે વ્યક્તિ કૃપણા નિંદિત તત્વા ભગવાને પણ એની નિંદા કરી છે. એટલું જ નહીં, પછી પણ યજ્ઞાર્થાત કર્મણ્યત્ર કર્મોયમ બંધન. ત્યાં પછીના ગીતામાં આગળ એ પણ કહ્યું કે યજ્ઞ સિવાયની ભાવનાથી કરવામાં આવેલું કર્મ તો બંધન છે. અને નિત્ય ને નિત્ય કર્મ આપણે કરીએ અને આપણે પુણ્ય કર્મ મળે, પુણ્ય મળે અને આપણે સ્વર્ગમાં જઈએ તેમાં શું ખોટું છે ભાઈ? તો કે એ પણ ભગવાને ના પડે છે. તે પુણ્ય વિશે આવે ના નિશ્ચિત પુણ્ય ભવાતું હોય હજુ નિશ્ચિત પુણ્ય ભોજન તારી ખરેખર આપણા શોકમાંથી કાયમ માટે મુક્ત થવું હોય તો હા કાયમ માટે શોકમાંથી મુક્ત થવું હોય તો એમાંથી મુક્ત થા. એટલું જ નહીં, નવમાં અધ્યાયમાં છૂટી ગયું ત્રિવિદ્યા ત્રણ વિદ્યામાં સોમ પાપુત પાપ એટલે એના યજ્ઞ કરીએ સોમ્યાગ કરીએ એનાથી પવિત્ર બની અને આપણે સ્વર્ગમાં જઈએ. પણ બધા સ્વર્ગમાં જઈએ પછી શું થાય? ક્ષીણે પુણ્ય અત્યારે કમિશન છે એટલે એના કરતાં તો તારે જે કર્મ છે એ કર્મ પુણ્ય માટે પણ નહીં, ફક્ત ભગવાનની પ્રીતિ માટે ફળની પણ આસક્તિ રાખ્યા વગર કર્તવ્યાને તેને કર્મને જ્યાં મળ્યું છે કર્મ મારે કરવું જોઈએ અને એમાં કોઈ સંગ એટલે આગ્રહ અહંકારને પોષવા માટે પણ નહીં અને ફળ મને ભગવાન જે આપે છે મારા માટે પ્રસાદ છે એ ભાવનાથી તું કર. પછી વળી તસ્મા અજ્ઞસ્ય અધિકૃતસ્ય મોક્ષો. નવીય ભગવાન સાતમા શ્લોકમાં એ વ્યક્તિની વાત કરે છે કે જે અજ્ઞાની છે પણ અધિકારી છે, કર્મનો અધિકારી. કારણ આપણે ચર્ચા થઈ ગઈ કે જે જ્ઞાની છે તો કર્મ કરવાનો અધિકારી નથી. કેમ? કારણ કે તે જોતું જ નથી કે પૂર્ણ આત્મામાં આત્મા રામઃ પૂર્ણતામઃ એટલે એને તો કોઈ કામ કર કોઈ કર્મની આવશ્યકતા જ નથી, કર્મથી એને કંઈ મેળવવાનું નથી. પણ જે અજ્ઞાની છે જેનાથી કશું મેળવવું છે, પણ અહીંયા અજ્ઞાની છે એટલે કર્મમાં અધિકારી છે પણ એને શું મેળવવું છે? મોક્ષ. હો પાછા કે છે મોક્ષ છે એના માટે મે ભગવાન આગળ વાત કરે છે સાતમા શ્લોકમાં. નિયતસ્ય તુ સંન્યાસઃ કર્મણો નોપપદ્યતે મોહાતસ્ય પરિત્યાગઃ તસ્ય પરિત્યાગઃ તામસઃ પરિકીર્તિતઃ ભગવાન કે છે નિયત કર્મનો ત્યાગ એ
યોગ્ય નથી. કોના માટે? જે મોક્ષ છે, જે મન મનુષ્ય છે તેમ. હવે પોતે બધાને ભગવાન કહે છે કે નિયતસ્ય, એટલે જે કર્મ નિયત કરવામાં આવેલું છે, એટલે કે નિત્ય નિમિત્તે કર્મ. ઇવન એટલું પણ કહી શકીએ કે આપણા ભાગે જે કંઈ કરવાનું, આપણે જે સ્થાન પર છીએ ત્યારે પણ તમે ગૃહસ્થ છે તે બધા કર્મ કામની ઈચ્છાથી કરવા જ પડે. નિત્રી કંઈ કર્મ કાગળ કરી પણ ન શકે, એટલે ઈચ્છા ગૃહસ્થાસ્ત્રમાં છીએ, કોઈ કામના પણ છીએ તો કંઈ વાંધો નહીં. એટલી માટે કેમ તમે જોઈએ છે કે કામ્ય કર્મ પણ તમે કરો, યજ્ઞદાન કરો કે જે કંઈ કરો, પણ એ કામ્ય કર્મ પણ કેવી રીતે કરો? ભગવાન ગીતા આગળ કીધું, ધર્મ વિરુદ્ધો ભૂતેષુ કામસ્મિ વર્તર્ષભ. ધર્મ વિરુદ્ધ ભૂતેષુ કામ અસ્મિ, એ કામના ઈચ્છાથી કામથી પ્રેરાઈને પણ કરો, કામથી પ્રેરાઈને કર્મ કરો તો પણ એ કર્મ કેવું હોય છે? ધર્મ પ્રમાણે કરો. જો ધર્મ પ્રમાણે કર્મ કરો તો એ તમારા માટે શું બની જાય? એક વખત ક્યારેક પણ એ અંતકણી સુધી થાય, તમે તમે કામ્ય કોઈ ઈચ્છાની પ્રાપ્તિ માટે કર્મ કરો છો, પણ એ કર્મ કરતી વખતે ધર્મને આધારે કર્મ, શાસ્ત્રને આધારે કર્મ કરીએ, મૂલ્યને આધારે કર્મ કરીએ, થોડી મુશ્કેલી પડે ના? એટલે ત્યાં જેમ દાખલા તરીકે મારે કોઈ કામ્ય કર્મ કરવું, પણ ધર્મને અનુરૂપ કર્મ હોય તો કેટલીક વસ્તુના ત્યાગ કરવું જ પડે. અને એમ કરતાં કરતાં અંતઃકરણ શુદ્ધિ થવાની, કારણ કે નિશ્ચિત કર્મ તો કરે તે, પણ કદાચ એ કામ્ય કર્મ કરે તો ભગવાન કે ભલે કર, પણ ધર્મને આધારે કર. તો એક દિવસ આવશે ધીમે ધીમે અંતઃકરણની શુદ્ધિ થશે, એટલે ગૃહસ્થાશ્રમમાં હોય, કર્તવ્ય કર્મ કરવાના હોય તો પણ તમે ધર્મને આધારે કરો, મૂલ્યને આધારે કરો. ધર્મ એટલે મૂલ્યને આધારે. એની ચર્ચા કેટલી વાર કરી છે કે જે મને ગમતું હોય, ખોટું ન બોલવું, પ્રમાણિકતાથી કરવું, આળસ રાખ્યા વગર કરવું, ભલે ઈચ્છાની પૂર્તિ માટે પણ કરો, પણ આ ધર્મને આધારે કરો. ઉપનિષદના વૃંદાવન ઉપનિષદમાં પણ આવે છે કે સેતું ધર્મ, આપણા પૂજ્ય સ્વામી દયાનંદજી મહારાજ એના બહુ સુંદર ગાયો આપણે મને નથી આવતા, પણ એ કે સેતું ધર્મ, સેતું ધર્મ તુક્ત કર્મ દ્વારા સેતુને તરી જ્યાં, સેતુને તરી જ્યાં કયા કેવી રીતે કરવાનું? તો ત્યાં કહે છે જે સેતું તર, સેતું તર હિંસા છે એને એને અહિંસા દ્વારા તરી જાય. કોઈ કર્મમાં હિંસા રહી છે તો અહિંસા, ક્રોધ આવ્યો તો દયા, ક્રોધને તો દયાથી તરી જા, હિંસાને અહિંસાથી તરી જા, અને લોભને લોભસ તરફ, લોભને દાનથી તરી જાય. એટલે સેતુ તર અસત્યને સત્યથી તરી જા, હિંસાને અહિંસાથી તરી જા, લોભ આવે તો દાનથી તરી જા. ટૂંકમાં આ સેતુ અને કામ્ય કર્મ હોય, પણ એમાં આવતા જે આપણી વસ્તુ હોય અવરોધ બને, એને જો આ રીતે કરવામાં આવે તો એક દિવસ જરૂરથી અંતઃકરણ શુદ્ધિ થાય. એટલા માટે કે નિયતસ્ય તો સંન્યાસ કર્મના ઉપદ્ય, એટલે જે નિયત કર્મ આવ્યું છે એ કર્મ અત્યારે છોડવું જોઈએ, એ યોગ્ય નથી. અને નિયત કર્મ બધા આપણા ભાગે કર્મ આવા, આપણા ભાગે આવેલા કર્મ, એટલે કોઈ ગૃહસ્થાશ્રમના કર્મ હોય તો પણ, અને નિયતનો અર્થ બીજો પણ ભગવાને ગીતામાં કહ્યું છે, શું? પાંચ પ્રકારના યજ્ઞ, એ પણ નિયત છે. ગૃહસ્થના જીવનમાં પાંચ પ્રકારના યજ્ઞ હોવા જોઈએ છે. સેતુ તર, સેતુ તર એટલે કે હિંસા હોય તો હિંસાથી તરવો એમ, કારણ કે ગૃહસ્થાશ્રમમાં હોય તો કચરો હોય તો હિંસા થાય, તમે પેલા ઘંટી દોડો તો થાય, અને ઘંટી દોડો તો પછી દાણવા જાઓ કે ચાલો, કેટલી હિંસા થવાની છે, અને હિંસા બધે થવાની, ખાઈ ગયેલી હિંસા છે, શાકભાજી લાવે તો એ તો છે, પણ એના માટે જે કર્મ કરીએ છીએ એના માટે પાંચ પ્રકારના યજ્ઞની વાત કરી. એક દેવ યજ્ઞ, બરાબર, એક બ્રહ્મયજ્ઞ, ગુરુયજ્ઞ, પિતૃયજ્ઞ, આ બધા જ યજ્ઞની જે વાત કરી પાંચ પ્રકારના, એના માટે કે જેમ કે પિતૃયજ્ઞ પિતા માતા પિતા વડીલોને આદર આપીએ, એને હોમોકુંભારે તમે જો ખાલી પણ રાખતો હોય ઘણા લોકોને, તો એ જે સાથે જઈને બે મિનિટ વાત પણ કરી, ઘણા લોકો એવું કરતા
કરતા હોય છે અત્યારે કે વૃદ્ધાશ્રમમાં જાય એમની સાથે વાતો કરે, ના હું તમને લખી આપું, તમને કંઈક કરી આપું, એ પેલું કામ કરી આપે, એ પણ યજ્ઞ જ છે. પિતૃ યજ્ઞ બચાવી છે, કારણ પિતૃ એટલે જે ગયા છે એના માટે યજ્ઞ કરો. એને ભાદર મહિનો કે આવે અથવા ચોમાસા દિવસે તર્પણ કરીએ તો છે જ, એમને તો યાદ કરીએ છીએ, કેમ તમે આનો અમારા છેદના રૂપ છે. પણ બીજાને પણ આવી રીતે વળી મને મદદરૂપ થવો, પછી આપણી પાસે છે તો નુયજ્ઞ બીજાને મદદરૂપ થઈએ, પશુ પક્ષી અને બધાને જે કંઈ આપણે આપી શકીએ એ બધું આપીએ, એ બધા જ નિત્ય કર્મમાં સમાવેશ કરવામાં આવેલા છે. અને અપર્ણે પ્રત્યવાય, જો તમે એ કર્મ ન કરો તો પ્રત્યવાયને પાપ લાગે, દોષ લાગે. નિત્ય કર્મ દરેકે કરવા જોઈએ. મારા સ્વામીજી મહારાજ કે નિત્ય કર્મ કેવા છે ખબર છે, બ્રહ્માને જતા હોય ને ત્યારે પેલા રસી મુકાતા હતા, હવે તો નથી બોલતું. પણ મને યાદ છે કે તમારે બદ્રીનાથથી ક્યાં છે ઋષિ કેસથી તમે આગળ જાઓ ને, એટલે મને યાદ છે કે તરત અહીંયા રસી પેલા મુકાય કે નહીં, તો મારી બસ આખી બસને ઊભી રાખે. મને યાદ છે બધા બસના સભ્યોને ઊભા રાખી દરેકને જોઈ રસી મુકાવી છે નહીં એ ટીકું જોઈ લે, સર્ટિફિકેટની આવશ્યકતા ન હોય. અને પછી જોવે કારણ કે રસી લગાવે તો શું થાય, તાવ આવે, માટે શું કામ રસી લગાવે, હા રસી લગાવી ખબર કે પછી તાવ આવી જાય ત્યારે, એટલે રસી લગાવીએ નહીં તો શું થાય તાવ આવે. પણ રસી ન લગાવે તાવ આવે માટે રસી ન લગાવીએ અને પછી આગળ બદલી નીકળે જઈએ અને પછી બધાને મુશ્કેલી મૂકી દે તો એ કદાચ રસી લગાવી સારી કે એવી રીતે નિયત કર્મ આવા છે. સ્વામીજી મહારાજ કે આપણા જે નિયત કર્મ છે એ આવા છે રસી મુકાવા જેવા, કે આપણને ખબર નથી કે આપણું જ્ઞાન કયા કર્મને ખોલશે. પણ આપણે જે નિયમિત આ રીતે કરીએ એટલે તો કામ્ય કર્મ હોય, પણ મૂલ્યને આધારે કર્મ કરીએ તો એ ધર્મને આધારે કર્મ કરીએ તો આપણા જ્ઞાન કર્મને થોડા નબળા તો જરૂર પાડી દેશે. અને એટલા માટે પણ કરવા જોઈએ. પણ અહીંયા તો ભગવાને જે આગળ વાત કરી તો ફરી વાર કહેવાના છે, પણ અહીંયા તો બીજ વાત છે નિયત કર્મ કરવા જોઈએ. હું તર આપણા આવતા દોષ પ્રમે કહેવા બધું ખૂબ કરે, સવારમાં ઉઠીને ભગવાન નામ લેવું ને કોઈને મદદ કરવી કદાચ કરવાની જરૂર નથી. મોહા તસ્ય પરિત્યાગ, મોહને કારણે કે આ બધું તો સાચું હોતું હશે. હવે અહીંયા તમે તર્પણ કરો ને ત્યાં મારા પિતૃને મળતું હશે ના, એ ન મળે. તમે ખોટી ખોટું આ રોજ અભિષેક કરો છો એ ખોટું છે, માટે ન કરો. પછી તમે એ ન કરો દૂધ અભિષેક ન કરો તો બીજાને મને આપી શકો છો, હા બીજાને આપી દેશો. તો આ એક કર ને એ એક કર ને થોડું બંને કર, ભગવાનને અભિષેક પણ કર, ભગવાનનું નામ પણ લે, અને તને એમ થતું હોય કે આ દૂધ વેરીફાય છે થોડુંક તારે ઓછું બીજે પણ આપો. પણ આ તો મોહને કારણે હું આ કર્મ ન કરું, પેલું ન કરું કરું, તો એ કેવું છે? તો કહે છે એ તામસ પરિત્યાગ, એ કર્મનો ત્યાગ જે કરે છે, જે અર્જુન પણ કરેલો હતો. એ કહે છે કે હું બધા આતતાઈને મારવા માગતો નથી, કારણ કે આતતાઈને મારવા એ તો ક્ષત્રિયનો ધર્મ છે, છતાં એ કહે છે મારે તામસ ત્યાગ છે, મોહના કારણે અજ્ઞાનના કારણે કરો મારો ત્યાગ તામસ છે. સારું ભગવાન તમે તામસ ત્યાગ કરો કે તો કંઈ વાંધો નહીં, પણ આ કર્મ કરીએ ને સવારમાં તમે કહો કે નિયત કર્મ કરું છું, નિત્ય કર્મ કરું છું એમ, હા સવારના પોરમાં ઉઠીને તમે સંધ્યા મને લગે કર્મ કરું છું એ ન કરે તો ચાલે કે નહીં? મોને કારણે કર્મ ત્યાગ કરીએ, પણ આ કરીએ નહીં તો ચાલે કેમ? ભગવાન એ પણ કહે છે આઠમા શ્લોકમાં, મોંથી નહીં, કારણ કે કર્મ કરીએ એ બંધન કરનાર છે, પણ કર્મ કરવો જ નહીં. એની ચર્ચા અહીંયા સરસ કરી છે. પછી નિયતમ નિયતસ્ય તો સંન્યાસ, એના માટે અહીંયા મધુસૂદનજી મહારાજ કહે છે કે ભગવાને પોતાનો અભિપ્રાય તો બતાવ્યો કે આ બધા યજ્ઞ દાન તપ કર્મનો ત્યાજ્યમ એ તો પામનાની છે, પણ હવે ભગવાન જે અહીંયા સાતમા શ્લોકમાંની ચર્ચા કરી એ કઈ તરસ ચર્ચા છે? તો કહે છે
જે આગળ કામ્યાના કર્ણમ ન્યાસ એ જે વાત કરી એના સંદર્ભમાં અહીંયા ભગવાન સાતમા શ્લોકમાં કહે છે. એમ કે છે રાજ્ય હું સુધી તે કામું અંતબુદ્ધિના કામ્ય કર્મનો જે ત્યાગ છે એટલે કીધું છે એનો ઉપસંહાર કરતા કહે છે કે કામ્ય કર્મ છે બંધના કારણ છે અને ત્યાગ કરી દે તો એ તો તામસ પર ત્યાગ છે. હવે આગળ કહે છે આઠમા શ્લોકમાં વળી દુઃખ મિત્તેવ યત કર્મ મિત્તેવ યત કર્મ કાય ક્લેશ ભયાત્યજે કાય ક્લેશ ભયાત્યજે સકૃત્વારાજ સંત્યાગમ સકૃત્વારાજ સંત્યાગમ નૈવ ત્યાગ ફલં લભે નૈવ ત્યાગ ફલં લભે. ભગવાન કહે છે કે દુઃખ ઇત્યેવ યત કર્મ કાય ક્લેશ ભયાત્યજે. અને ભગવાન કહે છે કે આ કર દુઃખમ એવ આ કર્મ કેવું છે દુઃખદાયી છે દુઃખરૂપમ ઇતિ એમ એવ એવ એટલે દુઃખમ એ દુઃખરૂપ ઇતિ એમ એમ એટલે છ યત કર્મ જે કર્મ કાય ક્લેશ ભય એટલે કાયા શરીરના કષ્ટના ભયથી તે જે ત્યાગ કરે છે તે એ ત્યાગ એ સત્યાગ તે સહજ તે તે ત્યાગ કૃત્વા રાજસમ ત્યાગમ એ ખરો ત્યાગ છે રાજસ ત્યાગ છે અને એને ન ત્યાગમ ફલમ લભે એ ત્યાગથી એને ફળ મળતું નથી એટલે કયું ફળ મળતું નથી જે ફળ મળવા યોગ્ય છે એ ફળ મળતું નથી. એમ છે હમણાં એવી પેલા વાત કરી કે રસીનો ઉતાવી કારણ કે તપાવી છે તો પછી એને જે આંતરિક જે બળ બળું છે આપણે કહે ને રોગ પ્રતિકાર શક્તિ વધવી જોઈએ એનો વધે એનો ફળ તો એને મળ્યું જ કહેવાય ને એ રીતે અહીંયા કયું ફળ ન મળે ન રાજસમ ત્યાગમ ફલમ લભે એટલે જે કર્મ એને અંતકણ સુધી લઈ સુધી લઈ જાય એમ છે મનની પ્રસન્નતા પ્રાપ્ત કરાવે એમ છે એ કર્મ હરા કેવું છે કાયા ક્લેશ ભયાત્ય છે જે હમણાં જ આપણે વાત કરી જે કર્મ ઉન્નતિનું કારણ બને છે એ ઉન્નતિ ન થાય તેનું ફળ ન પરક ન બરાબર છે એટલે અહીંયા કહે છે કે જે મોતીને પણ સવારમાં સવારમાં આપશું આપણે યજ્ઞ કોઈ તાપી હવે દરરોજ તમારે સવારે સૂર્યનારાયણ ઉઠે એ પહેલાં ઉઠીને અર્ઘ્ય આપવું જોઈએ સંધ્યા વંદન કરવું છે એ તો કરવા સૂચનો છે બોલે યજ્ઞ કોઈ થઈ નથી ધામધૂમ કરવી મજા પડી ગઈ હા પણ ઉઠીને રોજ સંધ્યા વંદન કરવી રોજ માળા કરવી ગાયત્રી કરવી એને માટે છું કે કાય દેશ ભયાત્ય છે એ રીતે તમે છો કે સંધ્યા વંદન કરવા છોડી દઈએ એમ ગીતા ગીતાના શ્લોક સાંભળવું હોય પણ શીખવાનું આવે તો કે આ ઉચ્ચાર કરતા નહીં થાય ભય લાગે બરોબર નહીં થાય આમ થશે માટે છોડ્યું આવડે બધું જ પણ મારાથી બરોબર નહીં બોલાય માટે ભયથી ત્યાગ કરે ઘણી બધી વખતો થતો છે કે આપણે એમ થાય કે હું આમ કરીશ ને તો પછી આમ થશે તો એટલે ઘણી વખત પોતાનામાં રહેલી શક્તિને પણ આપણે બહાર લાવી દેતા વર્ષો પહેલાની મને યાદ છે કે ભાઈ હું આમ હવે હું ઓફિસર થઈ જઈશ તો પછી મારે ભગવાનનું નામ નહીં લેવાય આમ નહીં થાય પણ ભગવાનની ઈચ્છા એ છે કે હું તને જે કંઈ કર્મ આપું છું એમાં તારી ઉન્નતિ રહેલી છે માટે તેનો સ્વીકાર કર પણ જે ભગવાને મારા માટે કર્મ નિયત કર્યું છે એ કર્મને હું આપણો બંને થાય તો ભયથી અથવા તો કાયનો ક્લેશ રહેલો છે આમ બહુ પરિશ્રમ રહેલો છે મારાથી નહીં થાય આપણે મોટે ભાગે હું કર્મ ત્યાગ એટલા માટે કરતો મારે મને ન આવે મહાત્મા છે મને નહીં આવડે હું નહીં કરી શકું કે તને પરમાત્માએ શક્તિ આપી છે મનુષ્ય છે તો બુદ્ધિ શક્તિ આપી છે શારીરિક શક્તિ આપી છે પણ મને છૂટ નહીં ગમે નહીં આવડે તમે જો નાનપણથી આપણે કરતા રહ્યા છીએ મોટે ભાગે આપણે એ જ કરતા આવ્યા છીએ એ ગયો ત્યાં છે તને શક્તિ આપી છે તને બોલી શકીશ તને કરી શકીશ ના મને નહીં આવડે એ કેવો ત્યાગ છે કયો કહેવાય રાજસ કહેવાય ને તો આના પ્રમાણે તો એ રીતે તમે જે ગૃહશાસ્ત્રમાં આવડે આ સાંભળવા મળ્યું છે એ સામે જેવું ઘરમાં બોલતી જ નથી
ਬਖਤ ਕੋਤੇ ਇਹ ਸਾਸੂ ਨੂੰ ਫਿਰ ਮੁੰਡੇ ਬਖਤ ਹੋਏ ਪਛੀ ਦੇ ਨੂੰ ਹੋਏ ਇਹ ਕਿ ਕੋ ਨੇ ਨੇ ਸਾਸੂ ਨੂੰ ਕਿ ਪੀਤੂ ਹੋਏ ਇਹਨੇ ਬਚੇ ਤੇ ਕਿ ਝਗੜਾ ਥਾਈ ਛੇ ਕਦਾ ਬੋਲ ਕੁਛ ਇਹ ਬਚੇ ਸੁਧ ਹੈ ਘਰ ਮਾ ਬੀ ਵਿਅਕਤੀ ਛੇ ਪਰ ਸੋ ਹੋ ਕੇ ਨੇ ਮੋਢੂ ਚੜਾ ਲਈ ਇਹ ਵਿਅਕਤੀ ਬੋਲਦੀ ਨਹੀਂ ਬੰਦ ਨਹੀਂ ਪਰ ਘਰ ਮੈਂ ਸਤਤ ਮੈਂ ਵੀ ਬਜਾ ਨੇ ਮਾਰਸੋ ਤੇਰੀ ਮੋਢਾ ਚੜਾ ਨਾ ਹੋਏ ਕਿ ਬੋਲ ਨਹੀਂ ਪਰ ਇਹ ਹੋ ਕੇ ચાલો એનાથી કપરાટ થતો હોય તો કયું એવું વર્તન છે કે જેનાથી કપરાટ થાય છે તો હું એ વર્તન સુધારી શકું કે નહીં બોલવાનું બંધ કરી દીધું મૌન જ દઈ દીધું આ તો ખાલી એક દ્રષ્ટાંત આપે છે પણ આવું બધી જગ્યાએ બંધ હોય છે અબ થઈને મને મૂકી દીધું પણ એ પ્રભુ ભાઈ તું કરી તો ઘર તારી ઉન્નતિનું કારણ છે આ તો મુશ્કેલી પડી છોડી દીધું મુશ્કેલીમાંથી બહાર એના માટે તારી ઉન્નતિનું કારણ બનશે પણ દુઃખના લીધે મુશ્કેલ છે શરીરનો ક્લેશ હોય કે બીજું કંઈ હોય અને જે આપણે કરી દે છે ત્યાં ગયે ને ત્યાં તો ફલ લગે એટલે ત્યાગ કરી દો પણ એનું ફળ છે એ શું છે ઉન્નતિ છે આપણે રહેલી જે શક્તિ છે એ બહારના ભગવાન માગે છે અને આપણે મને નહીં આવડે મારાથી આમ નહીં થાય મને આમાં બહુ પરિશ્રમ છે મારે બહુ સમય જતો રહેશે તો કેવું છે કાચાર્થમ કાચાર્થમ આપણે રત્ન ત્યાગ કર્યો એક રત્ન જે વસ્તુ મળવાની તેને કાચ સમજીને ત્યાગ કરી દીધો આ કર્મ તો રત્ન સમાન છે કે આપણે અંતર્ગત શુદ્ધિ આપી શકીએ છીએ આપણે જેની ઉન્નતિ કરાવી શકીએ છીએ આપણી ઉન્નતિ એટલે આપણે વ્યક્તિત્વનું ઘડતર અને અંતર્ગત શુદ્ધિ કરાવી શકીએ છીએ પ્રસન્નતા આપી શકે છે પણ જે કાર્ય ક્લેશ ઉત્પન્ન થઈ કાર્યના કાર્યમાં પરિશ્રમ રહેલો છે એટલા માટે અને મોમેન્ટ ક્લેશનો ભય પણ કહી શકાય કે જેથી આપણે છોડી દેતા હોય છીએ એના માટે એને કોઈ મળતું નથી કારણ કે જે પ્રસન્નતા મળવી જોઈએ શાંતિ મળવી જોઈએ એ નથી મળતી કદાચ આપણે ઈશ્વર ચિંતન કરી શકતા હોય તો છોડી દો પણ ઈશ્વર ચિંતન ન કરી શકતા હોય અને પછી આ કર્મ કરીશ તો આમ થશે આમ થશે કરીને ખોટા ખોટી કલ્પના કરીને જે છોડી દે છે એને રાજસ ત્યાગ કહે છે એટલે આટલું કહ્યા પછી હવે કહે છે કે કપન સાત્વિક ત્યાગ તો પછી સાત્વિક ત્યાગ કયો છે તો ભગવાન નવમા શ્લોકમાં સાત્વિક ત્યાગની વાત કરે છે નવમા શ્લોક કાર્ય મિત્તેવ યત કર્મ નિયતમ ક્રિયતે જુનામ ક્રિયતે જુનામ સંગમ ત્યક્ત્વા ફલમ ચૈવ ત્યક્ત્વા ફલમ ચૈવ સત્યાગ સાત્વિકો મતઃ એટલે ભગવાન કહે છે કાર્ય છતાં
એ રીતે અહીંયા ત્યાગનો કે કર્મનો ત્યાગ કરે છે, આ કર્મ કરે છે છતાં એને ત્યાગ કહેવામાં આવે છે. એટલી વાત કર્યા પછી આપણે વિચારીએ તો કહે છે કે કાર્ય ઇતિ એવમ યત કર્મ, જે કર્મ હોય છે એના ભાગે એ કર્તવ્ય કર્મ. અહીંયા આપણે અર્થ કર્યો કાર્ય એટલે જે કર્તવ્ય કર્મ, જેના ભાગે જે કંઈ કર્મ કરવામાં આપવામાં આવ્યું છે. કર્તવ્ય કર્મ એટલે દરરોજ સવારે સંધ્યા વંદન કરવું છે એક તરીકે, પણ એ તો એમાં તો બહુ પરિશ્રમ કરેલો છે. સવારમાં વહેલું ઉઠવું પડીએ અને છોડી દે, પણ ના, જે કંઈ કર્મ હોય તો એ સંધ્યા વંદન હોય કે પછી પોતે નોકરી કરતો હોય તો ત્યાં હોય કે ઘરમાં આપણે રોજ તરીકે જે કંઈ કર્મ હોય એ બધા કર્મમાં એને એક ભાવ છે કર્તવ્ય વિધિ. આ મારું કર્તવ્ય છે, ઇટ ઇઝ માય પ્લેઝર. ઇંગ્લિશમાં કહીએ ઇટ ઇઝ માય પ્લેઝર, મારો એ આનંદ છે. હું કોઈને ઓબ્લાઈઝ કરી ઓબ્લાઈઝ કરવા માટે નથી કરતા. હું કોઈને આમ કહેવાય ને એના ઉપર એને એનું સારું લગાડવા માટે, કોઈને ઓબ્લાઈઝ કરવા માટે એની દબીને આપણે કર્મ કરીને ઓબ્લાઈઝ કરીએ એને, એની હેઠળ એને રાખ આપણે કર્મ કરીએ અને બીજાને નીચે બતાવવા માટે તો એને કંઈક ઉલટું બતાવવા માટે ફરજ હતી માટે કરું છું. હું કોઈના પર ઉપકાર નથી, ઓબ્લાઈઝ એટલે ઉપકાર નથી કરતી, બસ હું મારા કર્મ કરું છું એટલે મને કર્મ કરવામાં આનંદ છે. સાત્વિક કર્મ એટલે મને કર્મ કરવામાં આનંદ છે, અને જ્યારે કર્મ કરવામાં આનંદ હોય મને શું ફળ મળશે? ફલમ ત્યક્તા સંગમ ત્યક્તા ફલામિ છે, એને મને હું કરું છું એવું પણ ભાવ નથી, બસ મને ભગવાનની શક્તિ આપી છે. મને આ સારી રીતે જો વિચાર કરવા જેવું છે, મને ભગવાને શક્તિ આપી છે માટે હું કરું છું, ભગવાને શારીરિક શક્તિ આપી છે માટે કરું છું, મને ભગવાને બીજી જે કંઈ શક્તિ આપી, માનસિક શક્તિ, બીજા માટે સારા શબ્દો બોલવા, આ બધું જ કર્મ એમાં આવી જાય અને એને કહેવાય સંગમ ત્યક્તા. અને ફળની પણ ત્યાગ નહીં કે મને શું મળશે, આ બહુ મોટી વસ્તુ છે. આમ જો આપણા વિદ્યાર્થીઓ સમજી જાય ને કે ફલમ ત્યક્તા કે મને શું મળશે, ભલે એ નક્કી કરે કે મારે ડૉક્ટર બનવું છે, મારે એન્જિનિયર બનવું છે કે જે કંઈ બનવું હોય, પણ એ વખતે એને જો આ ગીતાનો અડધો શ્લોક સમજાવ પડતી હોય ને એનું જીવન ખરેખર બની જાય. કેમ કે ફલમ ત્યક્તા એટલે મારે ડૉક્ટર બનવું છે, મારે ડેટા માર્ક્સ જોઈએ, પણ મનમાં સતત ફળની અપેક્ષા હોય, સતત મનમાં ફળની અપેક્ષા હોય તો કર્મ ક્યારેય સારી રીતે થઈ શકે નહીં. મેં આપણે વિદ્યાર્થીના સંદર્ભમાં વાત કરતા હતા, એ વિચાર કરો કે જે વિદ્યાર્થીને બસ મને આમ ફળ મળવું જોઈએ, એને તમે જોજો એ પેપર લખતો હોય ને ત્યારે પણ એના મનમાં શું હોય, સતત ગણતરી થાય અને આટલા માર્ક્સ મળશે અને આટલા માર્ક્સ મળશે, આ શ્લોક ન આવ્યું, આ વસ્તુ ન આવી ગયા, તમે જો એક વસ્તુ ન આવી ગયા, હવે મને આટલા માર્ક્સ નહીં મળે, હું ડૉક્ટર નહીં થઈ શકું, હું આમ નહીં થઈ શકું, એની અસર થાય કે નહીં. એટલે ફળ માણસને આમ કહેવાય નિર્બળ બનાવે છે ખરેખર. એટલે ભગવાન આપણી ઉન્નતિની વાત કરે છે કે ફળ હોય તો કાર્યમાં ભલી વાર ન હોય, ઠીક છે. જ્યારે ફળની અપેક્ષા હોય ત્યારે કાર્યમાં ભલી વાર ન હોય, આપણી ગુજરાતી ભાષામાં કહીએ એ કાર્ય બરોબર થઈ શકે જ નહીં. એને ભગવાન કહે છે જે વ્યક્તિ ભલે એને કર્તવ્ય કર્મ નિયતમ કુરુપ્રિય તે નિયતમ, એટલે જેના ભાગે આવે છે એને નિત્ય નિત્ય કર્મ હોય કે જે કંઈ કર્મ હોય, બધા જ કર્મમાં એક તો નિત્ય નિમિત્ત કર્મ પણ એ જે કરે છે, મને પુણ્ય મળશે એટલે પણ નહીં, બસ હું કરું છું, મારે એક હું એક મનુષ્ય છું માટે સંધ્યા વંદનથી મને પુણ્ય કર્મ એવું નથી, હું કોઈને આપું છું તો મને પુણ્ય મળશે એવું નથી, બસ મને ભગવાને આપ્યું છે માટે કરું છું, એટલી નિરાહ પુણ્યની પણ અપેક્ષા નથી, તો એને શું મળે આ જન્મમાં અંતકણ શુદ્ધિ અને એના અંદર પ્રસન્નતા શાંતિ. એ અંતકરણ સુધી કે મોટી નાની વસ્તુ નથી, ગમે તે પરિસ્થિતિમાં આપણે પ્રસન્ન રહી શકીએ, હા અંતકરણ સુધી ને ગમે તે પરિસ્થિતિમાં પ્રસન્ન રહી આપણે પ્રસન્ન રહી શકીએ એ વસ્તુ એને મળે છે. ભગવાન કે સાત્વિક મતા બહુ
सुंदर से विचार करवा जेवो छे के संगम ते पाप लागे छे संगम ते फले सु विचार तो नथी आपणे फलम ते पाप कई दीधु फलम ते पाप ने कया प्रकार ने आपनु कर्म होय એ પુણ્ય પણ ફળ છે હમણાં જે મેં વાત કરી એ પણ નથી છોડતું અને તે કર્યું છે ભક્ત ગણ સુધી કાયમની પ્રસન્નતા તો એના માટે જે ફળ મળે છે ઈશ્વરનો પ્રસાદ છે માટે એમાં કોઈ ગ્રાહક કે દ્વેષ થતા નથી એ પ્રકારના ત્યાગને એ કર્મમાં સંગનો ત્યાગ અને ફળમાં આગ્રહનો ત્યાગ અને આવું જ બનવું જોઈએ એનો પણ ત્યાગ એટલે ફળ ત્યાગમાં સંગમ એટલે કર્મમાં સંગ અહંકાર આગ્રહ એનો ત્યાગ પર જે મને મારા માટે યોગ્ય છે એમાં પણ આગ્રહ ચાલી જાય છે અપેક્ષા આવી જાય છે એનો પણ ત્યાગ ઈશ્વરનો પ્રસાદ છે તો એ ત્યાગને સાત્વિક ત્યાગ કહેવામાં આવે છે વિશેષ આપણે ગાય જોઈએ છીએ પૂર્ણમત પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે ઓમ શાંતિ શાંતિ શાંતિઃ શંકરં શંકરાચાર્યં કેશવં પાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદ વિભાગિને વ્યોમવત્યક્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ ઓમ શાંતિ શાંતિ શાંતિઃ હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ